હાઉ લોંગ એટલે કેટલું લાંબુ નહીં. હાઉ લોંગનો મતલબ થાય છે મિત્રો કેટલો સમય. હાઉ લોંગ એટલે કેટલો સમય, ક્યાં સુધી. હાઉ લોંગ. તમે દરરોજ હું આવો પ્રશ્ન પૂછું, સમય ખરો પણ કેવો? સમયની અવધિ અથવા તો સાદી ભાષામાં સમયગાળો, અથવા ઇંગ્લિશમાં કેવું હોય તો સમય ડ્યુરેશન, સમયગાળો. કેવી રીતે? દાખલા તરીકે ચંદ્રયાનને ચંદ્ર ઉપર પહોંચતા કેટલો સમય લાગશે? ચંદ્રયાન કેટલો સમય લેશે? તો હાઉ લોંગ. હાઉ લોંગ મતલબ અહીંયા થયું હાઉ મચ ટાઈમ. કેટલો સમય, હાઉ મચ ટાઈમ કયો તો હાઉ લોંગ વિલ ચંદ્રયાન 3, CH આપણે 3 ટૂંકમાં લખીએ, ચંદ્રયાન 3 વિલ ટેક ટુ રીચ ઓન ધ મૂન. ચંદ્ર ઉપર પહોંચતા કેટલો સમય એ લેશે? તો વિલ ટેક કેટલો સમય, હાઉ લોંગ અથવા હાઉ મચ ટાઈમ. હાઉ લોંગ કેન યુ સ્વિમ? તમે કેટલો સમય, કેટલું લાંબુ ને ક્યાં સુધી તરી શકો છો? હાઉ લોંગ કેન યુ સ્વિમ? તરી શકો છો. હવે જવાબ આપો તો સ્વાભાવિક છે 2 hours, few hours, many hours, આવો એનો જવાબ આવશે. વાક્ય રચનામાં હાઉ લોંગ આગળ લગાડી દો, સાવ સરળ. હાઉ લોંગ આગળ લગાડી દો, પાછળની કાળ અથવા તો મોડલ્સની પ્રશ્નાર્થ રચના. સાવ સિમ્પલ. હાઉ લોંગ સાવ સરળ છે, એમાં કંઈ વધારે એક્સ્ટ્રા છે નહીં મિત્રો. ઓકે, ચાલો શું કેવી રીતના છે તમારા માટે રાખેલું તૈયાર છે એ જ આપણે જોઈએ. સમયગાળો, સમયની અવધિ, ડ્યુરેશન જાણો. હાઉ લોંગથી પ્રશ્ન પૂછાય. વાક્ય રચના હાઉ લોંગ, સહાયક, કર્તા, મુખ્ય ક્રિયાપદ, અન્ય શબ્દો. જેમ કે હાઉ લોંગ આર યુ સ્ટેઇંગ હિયર? તમે અહીંયા કેટલો સમય રોકાવાના છો? તો હાઉ મચ ટાઈમ એની જગ્યાએ હાઉ લોંગ. આપણે ટૂંકા શબ્દોનો યુઝ કરતા હોઈએ છીએ વ્યવહારમાં. હાઉ લોંગ કેન વી લીવ વિધાઉટ એર? હાઉ મચ ટાઈમ? આપણે હવા વગર કેટલો સમય જીવી શકીએ ભાઈ? કેટલો સમય આપણે ટકી શકીએ? તો હાઉ લોંગ, હાઉ મચ ટાઈમ. હાઉ લોંગ ડીડ ડોક્ટર અબ્દુલ કલામ રિમેન એટેચ્ડ વિથ ધેટ ઇન્સ્ટિટ્યૂટ? અબ્દુલ કલામ એ સંસ્થા સાથે કેટલો સમય એટેચ, સંકળાયેલા અથવા તો જોડાયેલા રહ્યા હતા? હાઉ લોંગ ડુ યુ રીડ ડેઇલી? તમે દરરોજ કેટલું વાંચો છો? હાઉ લોંગ એટલે અહીંયા કલાકની જ વાત આવી. હાઉ મેની અવર્સ, હાઉ મચ ટાઈમ, હાઉ લોંગ, બધું સરખું. હાઉ લોંગ હેવ યુ લીવડ હિયર? લવડ હર. અચ્છા, તમે તેણીને કેટલો સમય સુધી ચાહી હતી? એટલે હાઉ લોંગનો અર્થ કેવો થયો? સમય માટે હાઉ મચ ટાઈમ, અથવા હાઉ મેની અવર્સ, હાઉ મેની મિનિટ્સ, હાઉ મેની ડેઝ, હાઉ મેની મંથ્સ, હાઉ મેની યર્સ, હાઉ મેની ડિકેડ્સ, એમ. હાઉ લોંગ મસ્ટ વન પ્લે ડેઇલી? વ્યક્તિએ દરરોજ કેટલો સમય રમવું જ જોઈએ? હાઉ મચ ટાઈમ. હાઉ લોંગ શુડ વી રીડ ડેઇલી? આપણે દરરોજ કેટલું વાંચવું જોઈએ? અહીંયા કેટલો સમય વાંચવું જોઈએ? ઓકે, જવાબમાં શું લેશું? સમયગાળો અપાય. પ્રશ્નનો જવાબ હોય ત્યારે. હાઉ લોંગ ડુ યુ સ્લીપ એટ નૂન? તમે બપોરે ભાઈ કેટલો સમય સૂવો છો? તો આઈ સ્લીપ અબાઉટ હાફ એન અવર એટ નૂન. અંદાજે અડધી કલાક સૂવું છું, 30 મિનિટ સૂવું છું, થોડીક વાર ફોર એ વાઇલ, થોડો સમય માટે સૂવું છું. હાઉ લોંગ વિલ યુ લવ મી? તમે મને કેટલું નહીં, હાઉ મચ નહીં. લોંગ આવી ગયો તો હાઉ મચ ટાઈમ, હાઉ મેની ડેઝ, મંથ્સ, અવર, યર વગેરે. તમે મને કેટલો સમય ચાહશો? આઈ વિલ લવ યુ ટિલ ધ એન્ડ ઓફ માય લાઈફ. ઓહો, પ્રેમ મેં પાગલ હો ગયા બચ્ચા. કેટલો સમય સુધી ચાહશો? જીવનના અંત સુધી. હાઉ લોંગ હેડ રામ રિમેન્ડ ઇન ધ ફોરેસ્ટ? જંગલમાં, જંગલ કહેવાય. જંગલમાં રામ કેટલો સમય રહ્યા હતા? મતલબ હાઉ મચ ટાઈમ, મતલબ હાઉ મેની યર્સ. રામ હેડ રિમેન્ડ ફોર 18 years ઇન ધ ફોરેસ્ટ. આમાં વાત, ખૂબીની વાત એ છે કે હાઉ લોંગનો ઉપયોગ ત્યારે કરવાનો છે મિત્રો, પ્રીપોઝિશન હોય ત્યારે. ફોર 2 hours, ફોર 3 hours,
ફોર ફ્યુ ડેઝ પ્રિપોઝિશન ન હોય તો હાઉ મેનીથી જવાબ અપાય અથવા તો હાઉ મેનીથી પ્રશ્ન પૂછે.